વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું મિલ્ક કેક. મિલ્ક કેક આપણે કોઈ પણ તહેવાર પર બનાવી શકાય છે અને તે એકદમ ટેસ્ટી બને છે અને તેમાં એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. આપણે હલવાઈને ત્યાંથી મિલ્ક કેક ખરીદીને ખાતા જોઈએ છીએ, પણ આ મિલ્ક કેક એકવાર ઘરે જરૂરથી બનાવજો. એકદમ ફ્રેશ મીઠાઈ ખાવા મળશે અને એટલી ટેસ્ટી બનશે કે તમે વારંવાર બનાવશો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા મેં 1.5 લીટર દૂધ લીધેલું છે, 150 ગ્રામ ખાંડ, 4 ચમચી ઘી, 1 નાની ચમચી ઇલાયચી પાવડર, 1 ચમચી પિસ્તા અને 1 લીંબુનો રસ. હવે એક કઢાઈ લઈ તેમાં દૂધ નાખીશું. દૂધ આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. મીડિયમ ફ્લેમ પર એક ઉભરો આવે ત્યાં સુધી રહેવા દઈએ અને તેને હલાવતા રહેવું. હવે દૂધમાં ઉભરો આવી ગયો છે તો ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને તેને આ રીતે સતત હલાવતા રહેવું જેથી કઢાઈ પર ચોટે નહીં. મિલ્ક કેક બનાવવામાં થોડો ટાઈમ લાગે છે, મહેનત પણ થાય છે, પણ તે એકદમ સરસ ટેસ્ટી બને છે. હવે આ દૂધને આપણે અડધું થાય ત્યાં સુધી આ રીતે સતત હલાવતા તેને ઘટ કરી લઈશું. હવે દૂધ ઘાટું થઈ ગયું છે અને અડધા કરતાં પણ ઓછું થઈ ગયું છે. હવે દૂધને આપણે દાણેદાર બનાવવાનું છે, કારણ કે મિલ્ક કેકનું ટેક્સચર દાણેદાર હોય છે. તો હવે તેમાં આપણે એડ કરીશું 1 લીંબુનો રસ. પહેલાં આપણે થોડો લીંબુનો રસ નાખીશું. એકસાથે બધું જ નથી નાખવાનું, જરૂર લાગે તો ફરી નાખીશું. આ રીતે હલાવતા રહીએ. આની અંદર ફટકડી પણ નાખી શકાય છે. દૂધને દાણાદાર બનાવવા માટે ફટકડી નાખતા હોય તો એક ચપટી નાખવી. થોડો લીંબુનો રસ હજુ એડ કરીશું. અત્યારે મેં 1 લીંબુનો રસ નાખેલો છે. આ રીતે થોડી વારમાં તેમાં દાણા પડવા લાગશે. દૂધ ફાટવા લાગ્યું છે, તેમાં દાણા દેખાવા લાગ્યા છે. લગાતાર હલાવતા રહેવું. દૂધ એકદમ ઘાટું કરવાનું, તેમાંનું બધું જ પાણી બળી જવું જોઈએ ત્યાં સુધી સતત હલાવતા રહેવું. મિલ્ક કેક બનાવવામાં મહેનત તો થોડી લાગે જ છે, પણ મીઠાઈ પણ લાજવાબ બને છે. આ રીતે સતત હલાવવું જેથી તળિયા પર ચોટે નહીં. આ રીતે સાઈડની કિનારીઓ પણ બરાબર સાફ કરતી રહેવી. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. આ રીતે ઘટ થઈ ગયું છે. હજુ પણ એકદમ પાણી બળી જાય ત્યાં સુધી ઘટ કરીશું. હવે આની અંદર પાણી બધું જ બળી ગયું છે. દાણા પણ સરસ દેખાવા લાગ્યા છે. હવે તેમાં ખાંડ નાખીશું. ખાંડ આપણે પહેલાં અડધી નાખીશું. હવે આપણે બાકીની ખાંડ પણ નાખી દઈએ. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો. અત્યારે મેં 150 ગ્રામ ખાંડ લીધેલી છે, તમે પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડ નાખીએ એટલે પાણી થશે તો તેને સતત હલાવતા રહેવું. ઇલાયચી પાવડર પણ નાખીશું. ઇલાયચી પાવડર તમે ન નાખો તો પણ ચાલે. આ રીતે
રીતે હલાવતા રહેવું જેથી કઢાઈ પર ચોટે નહીં. હવે તેમાં 1 ચમચી ઘી નાખીશું. ટોટલ આપણે 4 ચમચી ઘી નાખીશું. ઘી નાખવાથી મિલ્કકેકની ફ્લેવર બહુ જ સરસ આવે છે અને ઘી નાખવાથી મિલ્કકેક સોફ્ટ પણ બનશે. ફરી આપણે ઘી નાખીશું. આ રીતે હલાવતા વચ્ચે વચ્ચે આપણે ઘી નાખતા જવું. ઘી નાખવાથી આ મિશ્રણ પેનથી અલગ થવા લાગશે. હવે આને હલાવતા આપણે 4 ચમચી ઘી એડ કરી દીધેલું છે. આ મિશ્રણ પહેલા કરતાં ઘટ પણ થઈ ગયું છે, પેનથી પણ અલગ થઈ ગયું છે. હવે આ મિલ્કકેકનું મિશ્રણ એકદમ તૈયાર છે. ગેસ બંધ કરી નીચે ઉતારી લઈએ. એક કેક ટીન લીધેલું છે, તેમાં આપણે ઘીથી ગ્રીસ કરી લઈએ. તમે કોઈ પણ વાસણમાં આ મિશ્રણને નાખી શકો છો. અત્યારે મેં કેક ટીન લીધેલું છે. હવે આ મિશ્રણ આપણે કેક ટીનમાં નાખીશું. સેટ કરી લઈએ. હવે તેને એકદમ પેક કરીને મૂકી દેવાનું છે. અત્યારે આપણે ફોઇલ પેપરથી પેક કરી દઈશું. તેને આપણે રૂમ ટેમ્પરેચર પર 4 કલાક માટે રાખી દઈશું. મિલ્કકેક સારી રીતે સેટ થઈ જાય. હવે 4 કલાક બાદ મિલ્કકેક સેટ થઈને રેડી છે. તો તેને મોલ્ડમાંથી બહાર નીકાળી લઈશું. તો પહેલાં આપણે સરીથી કિનારી છે તે અલગ કરીશું. કિનારી અલગ કરી લઈએ એટલે ઇઝીલી નીકાળી શકાય. કિનારી અલગ થઈ ગઈ છે. હવે આ મિલ્કકેકને 4 થી 5 સેકન્ડ માટે ગેસ પર મૂકીશું. વધારે નહીં રહેવા દઈએ. 4 થી 5 સેકન્ડ માટે જ રાખીશું જેથી આસાનીથી મિલ્કકેક બહાર આવી જાય. હવે આપણે ગરમ કરી લીધેલું છે, તેને પ્લેટમાં નીકાળી લઈએ. આ રીતે ટેપ કરીશું. તો આપણી મિલ્કકેક એકદમ આસાનીથી બહાર આવી ગઈ છે. તમે જોઈ શકો છો તેનો કલર પણ થોડો ડાર્ક થઈ ગયો છે. થોડું ગરમ કરવાથી મોલ્ડમાંથી આસાનીથી નીકળી જાય છે. જુઓ, લાગે છે ને હલવાઈને ત્યાં મળે તેવી જ મિલ્કકેક, દાણેદાર. હવે તેને કાપીને બતાવીશ. તો તેને આપણે કટ કરી લઈએ. એકદમ દાણેદાર મિલ્કકેક તૈયાર છે. તમે જોઈ શકો છો. આ રીતે આપણે બધા જ કાપીને તૈયાર કરી લઈએ. એકદમ માર્કેટ જેવો પરફેક્ટ મિલ્કકેક બનીને તૈયાર છે. હવે તેને આપણે પીસીસ કરી લઈશું. જે સાઈઝના પીસીસ ગમે એ રીતે તેને કટ કરી લેવા. આ રીતે બધા જ કટ કરીને તૈયાર કરી લઈએ. હવે બધા જ પીસીસ કપાઈને તૈયાર થઈ ગયા છે. આ રીતે ગરમ ગરમ ઢાંકીને રાખવાથી તેનો આ કલર ચેન્જ થોડો થઈ જાય છે અને તે એકદમ ટેસ્ટી બની જાય છે. તો હવે આપણી મિલ્કકેક તૈયાર છે. આપણે તેના ઉપર કોઈ પણ ડ્રાયફ્રૂટ મૂકી શકાય છે. તમને જે પસંદ હોય તે મૂકી શકાય છે. અત્યારે આપણે પિસ્તા મૂકીશું.
હવે આપણી મિલ્ક કેક એકદમ રેડી છે, તેને આપણે પ્લેટમાં સર્વ કરી દઈએ. હવે આપણી મિલ્ક કેક એકદમ સર્વ થઈને રેડી છે. તો તમે પણ આ રીતથી મિલ્ક કેક જરૂરથી બનાવજો. હવે આપણે એક તોડીને પણ જોઈ લઈએ કેટલી અંદરથી સોફ્ટ બનેલી છે મિલ્ક કેક. તો તમે પણ આ મેથડથી મિલ્ક કેક જરૂરથી ઘરે બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે.